जय श्री कृष्ण सत्संग रसिको अपनी चेनल सत्संगनी मोजमां आप सौનું हार्दिक स्वागत है। आत्मीय सत्संग रसिको आ विडियोमां आपणे ब्रह्मवैवर्त पुराणमां धर्मराज युधिष्ठिरना पूछवाथी भगवान श्रीकृष्णए कहेલું इंदिरा एकादशी व्रतनी कथा अने महिमा श्रवण करशुं। विडियो पसंद आवे तो विडियोने लाइक करशो अने कॉमेंट करशो। आत्मीय सत्संग रसिको धर्मराज युधिष्ठिरे पूछ्યું કે હે ભગવાન શ્રી કૃષ્ણ, ભાદ્રપદ કૃષ્ણ એકાદશીનું નામ શું છે, એનું મહાત્મ્ય શું છે, એ મને કૃપા કરીને કહો। એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભાદ્રપદ કૃષ્ણ એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે। આ વ્રતના પ્રભાવથી મહાપાપ નાશ પામે છે અને અધોગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે। હે રાજન, આ પાપ હરા પરમ ઇન્દિરા એકાદશીની તમે કથા સાંભળો, જેના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે। પૂર્વે સતયુગમાં માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામે રાજા રાજ કરતો હતો। તે રાજ્યનું શાસન ધર્મથી યશસ્વી રીતે કરતો હતો। આ માહિષ્મતી રાજાધિરાજ વિશાળ પુત્ર પૌત્રવાળો પરિવારવાળો અને ધન ધાન્યથી સમૃદ્ધ અને પરમ વિષ્ણુ ભક્તિ પરાયણ હતો। એ નિરંતર મુક્તિ આપનાર ભગવાન ગોવિંદ શ્રીકૃષ્ણના નામનો જપતો અને અધ્યાત્મનું ચિંતન કરતા કરતા પોતાનો સમય વિતાવતો। એક સમયે એ રાજા પ્રસન્નચિત્તે બેઠો હતો, ત્યાં પરમ ધીમાન દેવર્ષિ નારદ આકાશમાંથી ઉતરી અને એમની પાસે આવ્યા। એમને જોઈને રાજા તરત જ ઊભા થઈ ગયા, હાથ જોડી પ્રણામ કરી નારદ મુનિનું સ્વાગત કર્યું અને વિધિપૂર્વક અર્ઘ્ય આપી એમનું પૂજન કર્યું અને ઉત્તમ આસન અર્પી એમનું અભિવાદન કર્યું। પછી સુખી બિરાજેલા દેવર્ષિ નારદે રાજાને પૂછ્યું, હે રાજેન્દ્ર, તમારા રાજ્યમાં કુશળ મંગળ તો છે ને? તમારી મતિ, તમારી બુદ્ધિ સદા ધર્મમાં રત છે ને? આપને સદા વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ તો છે ને? દેવર્ષિના આવા વચન સાંભળી અને રાજા નમ્રતાથી બોલ્યો, હે દેવર્ષિ, આપની કૃપાથી મારું સર્વત્ર કુશળ છે। આપના દર્શનથી આજે મારી સઘળી યજ્ઞ ક્રિયાઓ પણ સફળ થઈ ગઈ। હે ઋષિ શ્રેષ્ઠ, હવે મારા પર કૃપા કરીને મને આપના આગમનનું કારણ કહો। એટલે દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજ સાદૃઢ, મારું આશ્ચર્યમય વચન સાંભળો। એક સમયે હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો। ત્યાં યમરાજે ભક્તિભાવથી મારી પૂજા કરી અને મને એક સુંદર આસન પર બેસાડ્યો। ત્યાં ધર્મનિષ્ઠ, સત્યવાદી અને પુણ્યશાળી તમારા પિતા કોઈ વ્રતના ભંગના દોષથી યમરાજાની સભામાં એમની સેવા કરતા મારા જોવામાં આવ્યા। એમણે, હે રાજેન્દ્ર, મારા દ્વારા તમને સંદેશ કહેવડાવ્યો છે, તો સાંભળો। એમણે કહ્યું, માહિષ્મતીનો અધિપતિ ઇન્દ્રસેન છે, એને જઈ અને કહેજો કે પૂર્વજન્મના કોઈ અંતરાયથી મારો યમલોકમાં નિવાસ થયો છે, એટલે ઇન્દિરા એકાદશીના વ્રતનું શ્રેય મને અર્પે અને મને સ્વર્ગમાં પાઠવે। હે રાજન, તમારા પિતાનો આ સંદેશો પહોંચાડવા હું તમારી પાસે આવ્યો છું। એટલે હવે તમે તમારા પિતાને સ્વર્ગ પ્રાપ્ત થાય એ માટે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો। એ વ્રતના પ્રભાવથી તમારા પિતા સ્વર્ગમાં જશે। રાજા બોલ્યો, હે ભગવાન, આપ અનુગ્રહ કરીને મને ઇન્દિરા વ્રત વિશે કહો। એ વ્રત ક્યારે, કઈ તિથિએ અને કઈ વિધિથી કરવું, એ સઘળું મને કહો। એટલે દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજન, ભાદ્રપદ શુક્લ દશમે પ્રાતઃકાળમાં પરમ શ્રદ્ધાથી પ્રાતઃ સ્નાન કરવું, પછી મધ્યાહને બહારના જલાશયમાં સ્નાન કરવું અને શ્રાદ્ધ કરી અને પિતૃદેવને પ્રસન્ન કરવા। એ દિવસે એક ટંક ભોજન કરવું અને રાત્રે ભૂમિ પર શયન કરવું। એકાદશીના પુણ્યમય પ્રભાવમાં દંતધાવન કરી મુખશુદ્ધિ કરી ભક્તિભાવથી ઉપવાસ કરવાનો નિયમ લેવો અને કહેવું, અત્યારથી આવતીકાલ સુધી હું નિરાહાર રહીશ અને સર્વે ભોગનું વર્જન કરીશ। મધ્યાહને શાલિગ્રામ પાસે વિધિ સહિત શ્રાદ્ધ કરવું, શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવી એમને દક્ષિણા અર્પવી, પિતૃદેવનું નૈવેદ્ય પોતે સૂંઘી અને ગાયને ખવડાવી દેવું, પછી ચંદન, પુષ્પ, ધૂપ, દીપ આદિથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરવું। બારસના પ્રાતઃકાળે ભક્તિભાવથી ભગવાન વિષ્ણુનું પૂજન કરી બ્રાહ્મણોને ભોજન કરાવી પુત્રો, ભાણેજ, સગા સંબંધી સાથે સંયમિત રહી અને ભોજન કરવું। આ વિધિથી, હે રાજન, પ્રમાદ રહી ઇન્દિરા એકાદશીનું વ્રત કરવામાં આવશે તો તમારા પિતા સ્વર્ગમાં જશે। આમ કહી દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા। દેવર્ષિ નારદે કહેલી વિધિ પ્રમાણે રાજાએ અંતઃપુરની રાણીઓ
પુત્રો અને પરિચારિકા સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. એટલે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા ગરુડ પર આરોહણ કરી વૈકુંઠમાં ગયા. રાજર્ષિ ઇન્દ્રસેને પણ નિષ્કંટક રાજ્ય કર્યું અને કાલક્રમે પુત્રને રાજ્યભાર સોંપી પોતે પણ સ્વર્ગમાં ગયા. હે યુધિષ્ઠિર, તમને મેં ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહ્યું. તેના પઠનથી અને શ્રવણથી મનુષ્ય સર્વે પાપોથી મુક્ત થાય છે અને આ લોકના સર્વે ભોગ ભોગવી અંતે વૈકુંઠમાં ચિરકાળ સુધી નિવાસ કરે છે. આત્મીય સત્સંગ રસિકો, આમ બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેલું ઇન્દિરા એકાદશી વ્રતનું મહાત્મ્ય આપણે સાથે મળીને શ્રવણ કર્યું. આશા રાખું વિડીયો આપને પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક કરશો, કોમેન્ટ કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.